બગસરા પંથકમાં સતત 30 દિવસથી અવિરત વરસાદ પછી ખેતીના પાકને વ્યાપક નુકસાન થયું છે ત્યારે નવી હરિયા ગામના ખેડૂતોનું શું સ્થિતિ છે જુઓ અમારો ખાસ રિપોર્ટ। अमरेली जिल्लाना बगसरा पंथक में सतत 30 दिवस थी अविरत वरसाद पछी खेती पाक ने व्यापक नुकसान थयुं छे। तेवा समय फरी काले नवी जूनी हरियाद माणिकवाड़ा नाना मोटा मुंजियासर कागदड़ी रफारा सहित ग्राम्य विस्तारों में वरसाद पड़ता मगफरीनो पाक पानी में गरकाव थई गयो छे। त्यारे खेडूतोए जणाव्युं हतुं के तल मग अड़द बाजरीना पाक सदंतर निष्फळ गया पछी छेल्ली आशा मगफरीना पाक लेवानी हती तेमां पण वरसाद पड़ता उपाड़े मगफरीना पाथराओ पानी में गरकाव थता खेडूतो मुश्किली में मुकाया होय त्यारे खेडूतोए सरकार पासे वर्तनी मांग करी छे। त्यारे हवे जोवानुं ए रह्युं के खेडूतोने पोताना पाकनुं क्यारे वर्तन मळशे। खेडूतोए पण मोटी आशा व्यक्त करी छे त्यारे सरकार खेडूतोने वारे आवशे के केम ते आवनार समय बतावशे। અમરેલી જિલ્લામાં અવિરત વરસાદ પછી ખેતી પાકને વ્યાપક નુકસાન થઈ રહ્યું છે ત્યારે વાત કરીએ આપણે બગસરા તાલુકાની તો બગસરા તાલુકાના નાના મુંજિયાસર મોટા મુંજિયાસર માણેકવાડા સહિતના ગ્રામ્ય વિસ્તારમાં ગઈકાલના વરસાદ પછી ખેતી પાકને વ્યાપક નુકસાન થયું છે। ખેડૂતોએ ઉપાડેલી મગફળીનો પાક પાણીમાં ગરકાવ થઈ ગયો તો ખેડૂતો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે। તે દરમિયાન આપણે નવી જૂની હળિયાદ ગામના ખેડૂતો સાથે મુલાકાત લઈએ છીએ, તે દરમિયાન આપણી સાથે ખેડૂત જોડાણ છે, એમની પાસેથી વધુ જાણવા માગશું કે ગઈકાલનો જે વરસાદ છે અને ખેતી પાકને નુકસાન છે, ઉપાડેલી માંડવી છે અત્યારે મગફળી છે પાણીમાં ગરકાવ થઈ ગઈ છે, તે બાબતે શું કહેવા માંગે। गई कलना कमोसमी वरसाद पड़वा थी आज मगफली से तल से बाजरो से अड़द से आ बधा पाक में नुकसान है। जो आने खरेखर आनु सर्वे ज न हो खेडूत ने अत्यारे सीधी ज रीते अत्यारे जो पैकेज आपी दिए तो ज खेडूत नवी वावणी करी सकशे अने नकर कोई नवी वावणी करी सकशे नहीं। आवी अमारी अपेक्षा छे अने सरकारे हकीकत अने समय न लगाड़वो जोईए अने खेडूतना खाता में अत्यारे सीधी लीटी में पैसा नाखवा जोईए अने अत्यारे तो ज खेडूत नवी वावणी करी सकशे नकर नहीं करी सके। હાલ ખેડૂતો પણ પોતાનું નુકસાની થઈ ગયેલું સિદ્ધ વળતર મળે તેવી આશા રાખી રહી છે ત્યારે સરકાર દ્વારા પણ 33% સુધીની જાહેરાત કરવામાં આવી છે, પરંતુ ખેડૂતો અત્યારે હાલ જણાવી રહ્યા છે 100% નુકસાન છે ત્યારે ટકાવારી કેમ, તે દરમિયાન આપણી સાથે અન્ય ખેડૂત પણ જોડાણ એમની પાસેથી વધુ જાણવાનો પ્રયાસ કરશું કે હાલની જે ગઈકાલનો વરસાદ છે અને નુકસાન છે તે બાબતે શું કહેશું। ગઈકાલના વરસાદના હિસાબે એવડું બધું મોટું નુકસાન થયું છે, માંડવીના પાથરા તણાઈ જાય એટલો બધો વરસાદ પડ્યો છે। સરકાર જો આમાં થોડું ઘણું જ્ઞાન આપે, વળતર આપે તો જ આમાં સરકાર ખેડૂત ટકે કેમ છે, નકર ખેડૂત ટકે કેમ નથી, આવી પોઝિશન છે ખેડૂતની। હાલ ખેડૂતો પણ પોતાનો રોષ ઠારવી રહ્યા છે, સરકાર પાસે વળતરની માંગ કરી રહ્યા છે ત્યારે આવનારા સમયમાં સરકાર દ્વારા ખેડૂતોને કેટલું વળતર મળશે અને ક્યારે વળતર મળશે તે તો હજી કહી શકાતું નથી, પરંતુ અન્ય ખેડૂત પણ જોડાણ છે તેમની પાસેથી વધુ જાણવા મળશું કે હાલની જે પરિસ્થિતિ છે અને ખેડૂતો મુશ્કેલીનો સામનો કરે ગઈકાલનો વરસાદ છે તે બાબતે શું કહેવા માંગે। અમારા વિસ્તારમાં કાલે અવિતર વરસાદ ફૂલ વરસાદ પડતા અતિશય પાકમાં નુકસાન થયું છે। હવે નુકસાનની વ્યાખ્યા તો અમારે હનુમાનજી તો નથી નકર સાતી શ્રીને બતાવી એવી કોઈ અમારી પોઝિશન થી, પણ સરકારને એવી રજૂઆત કરી છે કે બને એટલું કાગળમાં ન દોડવે, સીધી લીટીમાં અમને કાંઈ જે કાંઈ વસ્તુ જોઈ આપે તો વધુ સારું રહે, નકર ખેડૂતને હવે દવા પીવાનો વારો છે છેલ્લે। ખેડૂતો પણ છેલ્લે છેલ્લે આત્મવિલોપન સુધીના પણ અત્યારે જણાવી રહ્યા છે ત્યારે આવનારા સમયમાં પણ ખેડૂતોને પોતાનું વળતર મળે તેવી આશા વ્યક્ત કરી છે। કોરોના વાયરસ અંતર્ગત લોકો પોતાનો ઉનાળો પાક તૈયાર થયો તે પણ વેચી નથી શક્યા, ત્યાં ચોમાસામાં મોટી આશાએ પોતાનો પાકનું વાવેતર કર્યું હતું, પરંતુ છેલ્લા 30 દિવસથી અવિરત વરસાદના કારણે બગસરા પંથકમાં અનેક જગ્યાએ ખેડૂતોનો પોતાનો પાક છે નિષ્ફળ ગયો છે। ખેડૂતો સરકાર પાસે વળતરની આશાઓ રાખી રહ્યા છે, પરંતુ અનેક જગ્યાએ એવા પણ બનાવો બની ગયા છે ખેડૂતો પોતાના દેવામાં ડૂબી ગયા હોય અને આત્મવિલોપન કર્યા હોય એવા પણ બનાવો બને છે, ત્યારે સરકારશ્રીને પણ ખેડૂતો વિનંતી કરી રહ્યા છે કે અમારે આવું પગલું ન ભરવું પડે અને આવનારા સમયમાં અમને આનું તાત્કાલિક વળતર મળે તેવી આશાઓ વ્યક્ત કરી છે, પરંતુ સરકાર દ્વારા ખેડૂતોને ક્યારે વળતર મળશે તે તો આવનારો સમય જ બતાવશે। રાજુ જોગી સાથે અશોક મણવર,